1. આર્થિક સહકાર અને વિકાસ સંગઠન એટલે કે OECD દ્વારા જારી થયેલી માહિતી મુજબ કયા દેશમાંથી સૌથી વધુ શિક્ષિત લોકોનું સ્થાનાંતર થઈ રહ્યું છે? તો કે આપણો દેશ ભારત. આગળ છે, ઈરાનના કયા પરમાણુ બોમ્બ કાર્યક્રમના જનક એવા ટોચના વૈજ્ઞાનિકની તાજેતરમાં હત્યા થઈ હતી? તો કે મોહસિન ફકરીજાદેહ. આગળ છે, ફેસબુક સમર્થિત ક્રિપ્ટોકરન્સી લિબ્રાને હવે કયા નામે મૂકવામાં આવી રહી છે? તો કે ડીએમ. આગળ છે, અહીં ડીએમ એ લેટિન શબ્દ છે જેનો અર્થ દિવસ થાય છે. આગળનો ક્વેશ્ચન છે કે 12 નવેમ્બરે ડૉક્ટર અલીમ અલીની કેટલામી જન્મ જયંતિ ઉજવાઈ? તો કે 125મી જન્મ જયંતિ. આગળ વાત કરીએ તો નવેમ્બર 2020માં વડાપ્રધાને દેશની કેટલામી મન કી બાત સંબોધી હતી? તો કે 71મી. અહીં મન કી બાતની શરૂઆત પીએમ દ્વારા 3 ઓક્ટોબર 2014ના રોજ કરવામાં આવી હતી. આગળનો ક્વેશ્ચન છે, તાજેતરમાં દક્ષિણ કોરિયાએ એઆઈ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની મદદથી બનાવેલ હ્યુમનોઇડ ન્યૂઝ એન્કરનું નામ જણાવો? તો કે કિમ જુહા છે. બરાબર. આગળ વધીએ. વિશ્વકોશના પ્રણેતા કોણ હતા? તો કે સાકરચંદભાઈ પટેલ. વિશ્વકોશની રચના ધીરુભાઈ ઠાકરે કરી હતી. વિશ્વકોશ ટ્રસ્ટની સ્થાપના 2 ડિસેમ્બર 1985ના રોજ થઈ હતી. ગુજરાત વિશ્વકોશ ટ્રસ્ટના સ્થાપના દિનને વિશ્વ સંસ્કૃતિ પર્વ તરીકે ઉજવવામાં આવે છે. આગળનો ક્વેશ્ચન છે કે તાજેતરમાં જેઓનું નિધન થયું છે તેવા અહમદ પટેલની પ્રતિમા ક્યાં મૂકવામાં આવશે? તો કે અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં. આગળ વધીએ. 5 આઈસ એલાયન્સમાં કયા કયા દેશોનો સમાવેશ થાય છે? તો કે ઓસ્ટ્રેલિયા, કેનેડા, યુકે, ન્યૂઝીલેન્ડ અને યુએસ. આ જોડાણ એ ઉપરોક્ત તમામ દેશો વચ્ચેનું ગુપ્તચર જોડાણ છે. આગળની વાત કરીએ તો 9 આઈસ એલાયન્સના સભ્ય દેશો ક્યાં છે? તો કે 5 આઈસ એલાયન્સના દેશો એટલે કે ઓસ્ટ્રેલિયા, કેનેડા, યુકે, ન્યૂઝીલેન્ડ, યુએસ વત્તા ફ્રાન્સ, ડેનમાર્ક, નોર્વે અને નેધરલેન્ડ. આગળ છે, 14 આઈસ એલાયન્સના સભ્ય દેશો ક્યાં છે? તો કે 9 આઈસ એલાયન્સના દેશો વત્તા જર્મની, બેલ્જિયમ, સ્પેન, ઇટાલી અને સ્વીડન. આગળ વધીએ તો કોવિડ-19ની તપાસ માટે ડ્રાય સ્વેબ ડાયરેક્ટ આરટીપીસીઆર ટેસ્ટની મંજૂરી તાજેતરમાં કોના દ્વારા આપવામાં આવી હતી? તો કે ICMR. શું નામ છે ફૂલ ફોર્મ એનું? તો કે ઇન્ડિયન કાઉન્સિલ ઓફ મેડિકલ રિસર્ચ. ડ્રાય સ્વેબ ડાયરેક્ટ આરટીપીસીઆર ટેસ્ટ પદ્ધતિનો વિકાસ કાઉન્સિલ ઓફ સાયન્ટિફિક એન્ડ ઇન્ડસ્ટ્રીયલ રિસર્ચ સેન્ટર ફોર સેલ્યુલર એન્ડ મોલેક્યુલર બાયોલોજી એટલે કે CSIR-CCMB દ્વારા કરવામાં આવ્યો હતો. આગળના ક્વેશ્ચન તરફ વધીએ. તાજેતરમાં સેનેગલના કયા દિગ્ગજ ફૂટબોલરનું નિધન થયું હતું? તો કે પાપા બાઉબા. તાજેતરમાં ચીને કઈ નદી પર હાઇડ્રો ઇલેક્ટ્રિક પરિયોજના સ્થાપવા માટેની તૈયારી દર્શાવી છે? તો કે ચીનની યાલુંગ જાગંબો નદી, જે ભારતમાં બ્રહ્મપુત્ર નદી તરીકે ઓળખાય છે. બરાબર. ભારતમાં જેને આપણે બ્રહ્મપુત્ર નદી તરીકે ઓળખીએ છીએ તે ચીનમાં યાલુંગ જાગંબો તરીકે ઓળખાય છે. 15નો ક્વેશ્ચન છે કે અમેરિકાની પ્રચલિત ઓનલાઈન ડિક્શનરી મરિયમ વેબસ્ટર અનુસાર વિશ્વનો 2020નો સૌથી પ્રચલિત શબ્દ કયો છે? તો કે પેન્ડેમિક. આગળના ક્વેશ્ચન તરફ વધીએ તો NDDB એટલે કે નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડના ચેરપર્સન તરીકે તાજેતરમાં કોની નિમણૂક કરવામાં આવી છે? તો કે IS વર્ષા જોશીની NDDBના ચેરપર્સન તરીકે નિમણૂક કરવામાં આવી છે. 17મા ક્વેશ્ચનની વાત કરીએ તો તાજેતરમાં ચીને કયા ન્યુક્લિયર પાવર રિએક્ટરને
તેના રાષ્ટ્રીય ગીત સાથે જોડ્યું હતું? તો કે હુઆલોંગ 1. બરાબર. હુઆલોંગ 1ની વાત કરવામાં આવે તો એ ચાઇના દ્વારા વિકસિત 3rd જનરેશનનું ન્યુક્લિયર પાવર રિએક્ટર છે, જે તેના પ્રકારનું પ્રથમ છે. ચીનમાં 47 ન્યુક્લિયર પાવર પ્લાન્ટો આવેલા છે. આગળ વધીએ. તાજેતરમાં કોણ એરટેલ દિલ્હી હાફ મેરાથોનમાં વિજેતા બન્યું હતું? તો કે અવિનાશ શેબલ. બરાબર. કેન્દ્ર સરકારનો ગીધ સંરક્ષણ માટેનો એક્શન પ્લાન કયા વર્ષ દરમિયાન અમલમાં મૂકવામાં આવશે? તો ગીધ સંરક્ષણ પ્લાન કે જેનો કેન્દ્ર સરકાર દ્વારા અમલ મૂકવામાં આવનાર છે તે વર્ષ 2020થી 2025 સુધી અમલમાં રહેશે. વધુ વાત કરીએ તો કેન્દ્ર સરકારના ગીધ સંરક્ષણ એક્શન પ્લાન અંતર્ગત સૌરાષ્ટ્રના 2 સફેદ પીઠ ગીધ, 3 ગિરનારી ગીધ અને 1 રાજગીધને સૌર ઉર્જાથી સંચાલિત ટેગ લગાવવામાં આવ્યા છે અને ગીધ પર રિસર્ચ શરૂ કરવામાં આવ્યું છે. આગળ વાત કરીએ તો ચક્રવાત બુરેવીની સૌથી વધુ અસર કયા રાજ્યોમાં હતી? તો કે તમિલનાડુ અને કેરળ. ચક્રવાત બુરેવી અગાઉ તમિલનાડુ અને પુડ્ડુચેરી ઉપર ચક્રવાત નિવાર ટકરાયું હતું. બુરેવી ચક્રવાતનું નામ માલદીવ દેશ દ્વારા આપવામાં આવ્યું હતું. 21મો ક્વેશ્ચન છે, વર્ષ 2020માં ફોર્ચ્યુન ઇન્ડિયા 500 લિસ્ટમાં પ્રથમ નંબરે કઈ કંપની રહી હતી? તો કે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ. ફોર્ચ્યુન ઇન્ડિયાની વાત કરવામાં આવી છે, ના કે વર્લ્ડની. એ પણ તમારે અહીં ધ્યાનમાં લેવું. 22મા ક્વેશ્ચન તરફ વધીએ તો કોંગ્રેસના નવા ખજાનચી પદે કોની નિમણૂક કરવામાં આવી છે? તો કે પવનકુમાર બંસલની. કોના સ્થાન લેશે? તો કે તાજેતરમાં નિધન પામેલા અહમદ પટેલની જગ્યાએ તેમની નિમણૂક કરવામાં આવી છે. આગળ વાત કરીએ તો સક્રિય જ્વાળામુખી કયું? તો કે માઉન્ટ સેમેરુ ક્યાં આવેલું છે? તો કે ઇન્ડોનેશિયાના પૂર્વ જાવા દ્વીપ ઉપર. આગળ વધીએ તો બોકો હરામ એ કયા દેશમાં સક્રિય આતંકવાદી સંગઠન છે? તો કે નાઇજીરિયા. 25મા ક્વેશ્ચન તરફ વધીએ તો દુઆરે સરકાર પ્રોગ્રામ તાજેતરમાં કયા રાજ્ય દ્વારા શરૂ કરાયો? તો કે વેસ્ટ બેંગાલ એટલે કે પશ્ચિમ બંગાળ દ્વારા. શું છે આ કાર્યક્રમ? તો કે આ કાર્યક્રમ અંતર્ગત પશ્ચિમ બંગાળ સરકાર સરકારી સેવાઓ લોકોના ઘરો સુધી પહોંચાડશે. કશું યાદ આવે છે કે આ પ્રકારની સરકારી સેવા ઘર સુધી પહોંચાડવાનું એક બીજું બી એક હતું રાજ્ય? તો હા, તો કે દિલ્હી હતું. આગળ વધીએ. તાજેતરમાં કયા રાજ્યમાં ભ્રુ જનજાતિઓના પુનર્વસનને કારણે હિંસક વિરોધ જોવા મળ્યા હતા? તો યાદ રાખજો, ભ્રુ જનજાતિ નોર્થ ઇસ્ટમાં આવેલી છે અને મેન કરીને ત્રિપુરાની આસપાસ હમણાં જ ગયા વર્ષે જે થયું હતું, શું કહેવાય, સેટલમેન્ટ ભારત અને આ લોકો વચ્ચે, ત્યારે આ પણ જનજાતિ ધ્યાનમાં આવી હતી. આગળ વધીએ તો ભ્રુ જનજાતિ મુખ્યત્વે ભારતીય ચાઇનીઝ સમુદાય છે, જે મોટે ભાગે આસામ, ત્રિપુરા અને મિઝોરમમાં વસે છે. આગળના 27મો ક્વેશ્ચન છે કે ઓરુન્દોઈ સ્કીમ તાજેતરમાં કયા રાજ્યના 29 જિલ્લામાં વિસ્તૃત કરાઈ છે? બરાબર. શબ્દ શું છે કે વિસ્તૃત કરાઈ છે? તો આ છે આસામ રાજ્યમાં. તો કે શું છે સ્કીમ? તો કે આ અરુણોદય સ્કીમનો હેતુ મહિલા સશક્તિકરણનો છે. આ યોજના દ્વારા રાજ્ય સરકાર એટલે કે આસામ રાજ્ય સરકાર ઘરની નામાંકિત મહિલાના ખાતામાં દર મહિને ઓછામાં ઓછા ₹830 જમા કરે છે. આગળ વધીએ તો ટાઈમ કિડ ઓફ ધ યરનો ખિતાબ કોણે જીત્યું? તો કે ભારતીય અમેરિકન ગીતાંજલિ રાવે. ગીતાંજલિ રાવને આ એવોર્ડ દૂષિત પીવાના પાણી સંબંધિત મુદ્દાઓને હલ કરવાની ટેકનોલોજી અંગે કાર્ય કરવા માટે એનાયત કરવામાં આવ્યો હતો. આગળ છે વૈશ્વિક ડેરી પ્રોસેસર્સના રેન્કિંગમાં અમૂલ ડેરીએ કેટલામું સ્થાન મેળવ્યું છે? તો કે 8મું સ્થાન. 30મા ક્વેશ્ચનની વાત કરીએ તો વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનના વર્લ્ડ મેલેરિયા રિપોર્ટ 2020 મુજબ દક્ષિણ પૂર્વ એશિયામાં સૌથી વધુ મેલેરિયાના કેસમાં ઘટાડો નોંધનાર દેશ કયો છે? તો કે ભારત. હવે વિશ્વ મેલેરિયા દિવસની વાત કરીએ ને તો તે આવશે 25 એપ્રિલના રોજ. આગળ છે ભારતીય નેવીએ તાજેતરમાં સુપરસોનિક ક્રૂઝ મિસાઇલ બ્રહ્મોસના એન્ટી શિપ વર્ઝનનું પરીક્ષણ કયા સ્થળેથી કર્યું હતું?
તો કે અંદમાન અને નિકોબાર આઇલેન્ડ ખાતેથી. 32મા ક્વેશ્ચનની વાત કરીએ. ખેડૂતોને થતા અન્યાય અને કૃષિ કાયદા મુદ્દે પંજાબના કયા પૂર્વ મુખ્યમંત્રીએ પદ્મ વિભૂષણનું સન્માન પરત કર્યું હતું? તો કે પંજાબના પૂર્વ મુખ્યમંત્રી શ્રી પ્રકાશસિંહ બાદલ. અહીં ODPS 2.0 અંતર્ગત રાજ્ય સરકારે પ્લાન પાસ કરાવવા માટે 15 પેરામીટર્સનું સૂચન કર્યું છે. આગળ વધીએ. ગુજરાત સરકારની રાજ્યમાં બિલ્ડરો માટે સર્જાયેલી ઓનલાઈન ડેવલપમેન્ટ પરમિશન સિસ્ટમ 2.0 ODPS 2.0 અંતર્ગત ઓનલાઈન પ્લાન પાસ કરાવવા માટે કેટલો સમય લાગશે? તો કે ઓનલાઈન અરજી કર્યા બાદ લઘુત્તમ 27 દિવસ અને મહત્તમ 44 દિવસમાં તેનો સમય લાગશે. કે જે અંતર્ગત અહીં આપણે પહેલાં વાત કરી કે અહીં આવશે કે આ અંતર્ગત રાજ્ય સરકારે પ્લાન પાસ કરવા માટે 15 પેરામીટર્સનું સૂચન કર્યું છે. બરાબર, કે 15 વસ્તુ ફૂલફિલ થવી જોઈએ. આગળનો 34 ક્વેશ્ચન છે કે ઓલ ઇન્ડિયા રેડિયોના જાણીતા કયા અનાઉન્સરનું તાજેતરમાં નિધન થયું છે? તો કે સાદિક નૂર પઠાણ સાહેબનું, કે જેઓ ઓલ ઇન્ડિયા રેડિયોના જાણીતા એનાઉન્સર હતા, તેમનું નિધન થયું છે. આગળ વાત કરીશું તો તાજેતરમાં RBI કઈ બેંક પર નવા ક્રેડિટ કાર્ડ ઇસ્યુ કરવા અને નવા ડિજિટલ લોન્ચિંગ પર કામચલાઉ પ્રતિબંધ લગાવ્યો હતો? તો કે HDFC બેંક માટે. અહીં ફેસબુક સમર્થિત ક્રિપ્ટોકરન્સી લિબ્રાને હવે કયા નામે મૂકવામાં આવી રહી છે? આપણે વાત કરી એમ DM. બરાબર છે. આગળના ક્વેશ્ચન તરફ જઈએ તો તાજેતરમાં કયા મ્યુઝિક સાધનની બનાવટના 100 વર્ષ પૂર્ણ થયા હતા? તો કે થેરેમિન. તેને વિશ્વનું પ્રથમ ઇલેક્ટ્રોનિક મ્યુઝિક સાધન માનવામાં આવે છે. તેને લિયોન થેરેમિન દ્વારા બનાવવામાં આવ્યું હતું. આગળનો ક્વેશ્ચન છે વન ડે ક્રિકેટ ઇન્ટરનેશનલમાં ઝડપી 12,000 રન બનાવનાર ક્રિકેટરનું નામ જણાવો? તો કે વિરાટ કોહલી. 251 વન ડેમાં તેણે આ સિદ્ધિ મેળવી હતી. આગળ છે તારક મહેતા સિરિયલના કયા લેખકે તાજેતરમાં આત્મહત્યા કરી લીધી હતી? તો કે અભિષેક મકવાણા. તાજેતરમાં જેમનું નિધન થયું છે એવા લેખક શ્રી જયંતિભાઈ મેઘાણી કોના પુત્ર હતા? તો કે ઝવેરચંદ મેઘાણીના. આગળનો 40મો ક્વેશ્ચન છે અર્થતંત્રના સંદર્ભમાં વી શેપ્ડ રિકવરીનો અર્થ શું છે? તો કે અર્થતંત્રમાં તીવ્ર ઘટાડા પછી અર્થતંત્રને મળેલ તીવ્ર પુનઃપ્રાપ્તિ. હવે આજના કેટલાક વનાયસની વાત કરી લઈએ તો દેશમાં ક્યારથી નોન BIS એટલે કે બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ હેલ્મેટનું ઉત્પાદન અને વેચાણ અપરાધ ગણાશે? તો કે 1 જૂન 2021થી. આગળ છે કયો દેશ ગુજરાતમાં રેફ્રિજરેટેડ વેક્સિન ટ્રાન્સપોર્ટેશન પ્લાન્ટ નાખશે? તો કે લક્ઝમબર્ગ. તાજેતરમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વેક્સિન ટૂર કરી હતી. કોવેક્સિન નામની રસી વિકસાવી રહેલી કંપની ભારત બાયોટેક ક્યાં આવેલી છે? તો કે હૈદરાબાદ. તાજેતરમાં યુનાઇટેડ નેશન્સ ઇકોનોમિક એન્ડ સોશિયલ કાઉન્સિલ એટલે કે UN ઇકોસોક દ્વારા ગુજરાતની કઈ સંસ્થાનું વિશેષ સલાહકારોનો દરજ્જો આપીને ઉચ્ચતમ સન્માન કર્યું હતું? તો કે શ્રીમદ રાજચંદ્ર લવ એન્ડ કેર. આગળ છે તાજેતરમાં ગુજરાતમાં કયા રાષ્ટ્રીય બાલ વિજ્ઞાન પરિષદનું આયોજન થયું હતું? તો કે જૂનાગઢ ખાતે. મુંબઈ અને આજુબાજુના દરિયાકાંઠાના વિસ્તારોમાં વાદળી ભરતી શેના કારણે થાય છે? તો કે બાયોલ્યુમિનેન્સને કારણે. ગુજરાત પોલીસને ઇલેક્ટ્રિક શોક આપતી કઈ ગન તાજેતરમાં મળી? તો કે ટીઝર ગન. તાજેતરમાં ગુજરાત વીજ નિયંત્રણ પંચના જ્યુડિશિયલ સભ્ય તરીકે કોણે શપથ લીધા? તો કે શ્રી મેહુલ ગાંધીએ. શ્રી અહમદ પટેલ સિવાય ગુજરાતના કયા અન્ય રાજ્યસભાના સાંસદનું તાજેતરમાં ચેન્નઈ ખાતે નિધન થયું હતું? તો કે શ્રી અભય ભારદ્વાજ. BSF રેઝિંગ દિવસ તરીકે ક્યારે ઉજવાય છે? તો કે 1 ડિસેમ્બરે. ધ એપેક્સ કમિટી ફોર ધ ઇમ્પ્લિમેન્ટેશન ઓફ ધ પેરિસ એગ્રીમેન્ટ એટલે કે AIPA અંતર્ગત કેટલા સભ્યોનો સમાવેશ કરવામાં આવશે? તો કે 17 સભ્યોનો. કઈ યુનિવર્સિટીએ તાજેતરમાં તેના પ્રથમ મહિલા વાઇસ ચાન્સલર એટલે કે વિશેની નિમણૂક કરી હતી? તો કે અલ્હાબાદ યુનિવર્સિટી. અને તેમનું નામ છે પ્રોફેસર સંગીતા શ્રીવાસ્તવ. આગળ છે કોરોના વાયરસની રસીને
3 ટ્રાયલ બાદ મંજૂરી આપનાર વિશ્વનો પ્રથમ દેશ કયો છે? તો કે બ્રિટન છે. કેમ 3 ટ્રાયલ? આપણે સ્પુટનિક ફીમાં શું હતું? તો કે ના, તે 3 ટ્રાયલ બાદ મંજૂરી મેળવનાર નહોતું, તે ડાયરેક્ટલી જ એ લોકોએ આપી દીધી હતી, માત્ર 40-45 જેવા ટ્રાયલ કરીને. જ્યારે બ્રિટને સંપૂર્ણ ટ્રાયલ કરીને આ વાયરસની રસી એટલે કે કોવિડ વાયરસની રસીને મંજૂરી આપનાર પ્રથમ દેશ બની ગયો છે. આગળ વધીએ. તાજેતરમાં અરેશિબો નામનું વિશ્વનું સૌથી મોટું ટેલિસ્કોપ ધ્વસ્ત થઈ ગયું હતું. એરેશિબો ટેલિસ્કોપ કયા દેશમાં સ્થિત હતું? તો કે પ્યુર્ટોરિકામાં. આગળ છે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીએ તાજેતરમાં ઓનલાઈન ડેવલપમેન્ટ પ્લાન સિસ્ટમ એટલે કે ODPS 2.0નો પ્રારંભ ક્યાંથી કર્યો હતો? તો એ ગાંધીનગરમાં આવેલા મહાત્મા ગાંધી મંદિર ખાતેથી. 300 કલાકમાં 30 લાખ આકાશગંગાનું મેપિંગ તાજેતરમાં કયા ટેલિસ્કોપે કર્યું હતું? તો કે ASKAP એટલે કે ઓસ્ટ્રેલિયન સ્ક્વેર કિલોમીટર એરે પાથફાઇન્ડર. અગેન કહું છું, ઓસ્ટ્રેલિયન સ્ક્વેર કિલોમીટર એરે પાથફાઇન્ડર, કે જેને શોર્ટમાં ASKAP તરીકે ઓળખીએ છીએ. આગળ છે તાજેતરમાં કયા રાજ્યએ ડિજિટલ મોડમાં લર્નિંગ મેનેજમેન્ટ સિસ્ટમ LMS શરૂ કરી હતી? તો કે કર્ણાટક. ઇથેરિયમ 2.0 શું છે? તો કે ઇથેરિયમ ક્રિપ્ટોકરન્સીનું અદ્યતન વર્ઝન છે. ઇથેરિયમના સંશોધનકાર અને પ્રોગ્રામર કોણ હતા? તો કે વેતાલિક બ્યુટેરિન. ભારતમાં કઈ કમિટીએ ક્રિપ્ટોકરન્સીઝના પ્રતિબંધ અંગે ભલામણ કરી હતી? તો કે સુભાષચંદ્ર ગર્ગ કમિટીએ. આગળ છે હિરોઈન ઇન્ડિયાની ધનિક મહિલાઓની યાદીમાં ટોચ પર રહેનાર મહિલાનું નામ જણાવો. તો કે રોશની નાદર મલ્હોત્રા. આગળ વાત કરીએ તો 3RF ફ્રેમવર્ક કયા શહેરને પુનર્જીવિત કરવા માટે શરૂ કરવામાં આવ્યું છે? તો કે લેબનોનનું બેરુત.